હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ કે પછી લારી પર મળે એવું જ કોબીઝનું મંચુરિયન બનાવવાની રેસીપી। ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે એવું ટેસ્ટી મંચુરિયન ઘરે સરળ રીતે બની જાય છે, જે બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવું મંચુરિયન બનાવવાની બધી જ ટિપ્સ સાથે ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ જ ફ્રી છે। કોબીઝનું મંચુરિયન બનાવવા માટે આપણે એક મીડિયમ સાઇઝનું કોબીઝ લીધું છે। તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એના બેઝ ઉપર તમે કેબેજની ક્વોન્ટિટી વધારી ઘટાડી શકો છો। કોબીઝને આપણે 4 પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું અને આપણે એને ખમણવાનું છે। તો તમે તમારી પાસે જો ફૂડ ચોપર હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો। તમે મિક્સર જારમાં પણ એને નાનું નાનું ગ્રાઇન્ડ કરી શકો છો અને આ રીતે ખમણી વડે પણ તમે એને ખમણી શકો છો। કેબેજને મેં અહીંયા ખમણી લીધું છે। હવે તમને બધાને ખ્યાલ જ હશે કે કેબેજમાં પાણીનું પ્રમાણ થોડું વધારે પડતું હોય છે અને આપણે ખમણ્યું છે એટલે થોડું વધારે પાણી રિલીઝ થશે। તો આપણે 2 હાથ વડે આ રીતે થોડો પોર્શન લઈ અને પાણીને નિતારી લઈશું। આમ કરવાથી આપણે જે લોટનું પ્રમાણ યુઝ કરવાનું છે આગળ એ થોડું ઓછું યુઝ કરવું પડશે અને મંચુરિયન આપણું ટેસ્ટી બનશે। જો તમે એને પાણી નીચોવશો નહીં તો તમારે લોટ વધુ એડ કરવો પડશે અને મંચુરિયનમાં કોબીઝ કરતાં લોટનું પ્રમાણ વધારે યુઝ કરવું પડશે અને તમને લોટ વધારે લાગશે। તો અહીંયા મેં બધું જ પાણી ડ્રેન આઉટ કરી લીધું છે। તમે જોઈ શકો છો કોબીઝ એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે। હવે આપણે થોડું કેબેજને એક નાની વાડકીમાં કાઢી લઈશું। આપણે એનો સોસ બનાવીશું તેના માટે યુઝ કરશું। હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન લસણની પેસ્ટ ઉમેરીશું। તમે લસણને ચોપ કરીને પણ એડ કરી શકો છો। 1/2 ટેબલસ્પૂન લાલ મરચું ઉમેરીશું અને 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું। ત્યારબાદ આપણે 2 ટેબલસ્પૂન મેંદો ઉમેરીશું, 1 ટેબલસ્પૂન કોર્નફ્લોર ઉમેરીશું અને મંચુરિયનને થોડું ક્રિસ્પી બનાવવા માટે 1 ટેબલસ્પૂન ચોખાનો લોટ એટલે કે રાઈસ ફ્લાવર આપણે ઉમેરીશું। બધું જ એકદમ બરોબર મિક્સ કરી લેવાનું છે। જો આપણને આગળ જરૂર પડશે તો આપણે વધુ મેંદો અથવા તો કોર્નફ્લોર ઉમેરીશું। બધું બરોબર મિક્સ કર્યા બાદ મને થોડું બાઇન્ડિંગમાં લોટની જરૂર લાગે છે તો 1 ચમચી હું મેંદો ઉમેરી બધું બરોબર મિક્સ કરી લેવાનું છે। હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો મંચુરિયન માટેનો ડો ટાઈપનું ફોર્મ થઈ ગયું છે। આપણે થોડો પોર્શન લઈ આ રીતે બોલ્સ વાળશું। તમે જોઈ શકો છો બોલ્સ એકદમ પરફેક્ટ વળે છે। તો હવે આપણે લોટ એડ કરવાની જરૂર નથી। ત્યારબાદ આપણે થોડો પોર્શન લઈ મંચુરિયનના બોલ વાળીને તૈયાર કરી લઈશું। સ્ટીલ જો તમને એવું લાગતું હોય કે મંચુરિયનના બોલ્સ પરફેક્ટ છે કે નહીં તો તમે એક બોલ્સ બનાવીને એને ફ્રાય કરીને ટેસ્ટ કરી શકો છો। જો છૂટો ના પડતો હોય તો લોટ વધુ એડ કરવાની જરૂર નથી। તો આ એક ટિપ્સ છે જેનાથી તમારા મંચુરિયન એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે। તો અહીંયા મેં બધા જ મંચુરિયનના બોલ્સ તૈયાર કરી લીધા છે। હવે આપણે બોલ્સને ફ્રાય કરી લઈશું। તેના માટે મેં કઢાઈમાં ઓલરેડી તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। થોડો પોર્શન ઉમેરી ચેક કરી લઈશું। તમે જોઈ શકો છો મંચુરિયનનો ડો ઉપર આવી ગયો છે, એનો મતલબ કે આપણું તેલ એકદમ પરફેક્ટ છે। હવે આપણે મંચુરિયનને તેલમાં ઉમેરીશું અને ફ્રાય કરી લઈશું। ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે। જો હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશું તો ઉપરથી ક્રિસ્પી થઈ જશે, અંદરથી કાચા રહેશે અને જો લો ફ્લેમ ઉપર ફ્રાય કરશું તો તેલ ચડી જશે। તો આપણે ધ્યાનમાં રાખવાનું છે કે મંચુરિયનને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરશું। મંચુરિયન એડ કર્યા બાદ 1 થી 2 મિનિટ પછી આપણે એની સાઇડ્સને આ રીતે ચેન્જ કરશું। મંચુરિયન તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવું। તો હળવે હાથે આપણે એની સાઈડને ચેન્જ કરતા જઈશું અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મંચુરિયનનો કલર આવી ગયો છે, ફ્રાય થઈ ગયા છે।
આપણે મંચુરિયનને આ સ્ટેજ ઉપર રિમૂવ કરી લઈશું, બિકોઝ આપણે મંચુરિયનને ડબલ ફ્રાય કરશું. મંચુરિયનને તેલમાંથી કાઢી લીધા બાદ તેલને આપણે ફરીથી ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે મંચુરિયન બોલ્સને તેલમાં ઉમેરી 1 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર આપણે ફ્રાય કરી લઈશું. તો 1 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણા મંચુરિયનનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી બહારથી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા મંચુરિયન બોલ્સ તૈયાર છે. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સરસ સોફ્ટ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આપણા મંચુરિયનના બોલ્સ બન્યા છે. હવે આપણે સોસ બનાવીશું. તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા મૂકી 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે 7 થી 8 લસણની કળીને ફાઇનલી ચોપ કરી લીધી છે ઉમેરી તેલમાં સોતે કરી લઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. ત્યારબાદ હવે આપણે જે કેબેજ થોડું રાખ્યું હતું એ કેબેજને આપણે ઉમેરી દઈશું. કેબેજને પણ આપણે સોતે કરી લેવાનું છે. હવે આપણે ઝીણી સમારેલી લીલી ડુંગળી ઉમેરીશું અને 2 લીલા મરચાં ઉમેરીશું. આ રીતે મોટા મોટા કટ કર્યા છે. જો તમારે આદું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હાઈ ફ્લેમ ઉપર બધા જ વેજીટેબલ્સને 1 મિનિટ સુધી સોતે કરી લઈશું. આપણે એને થોડા ક્રન્ચી રાખવાના છે તો વધુ પડતા કૂક નથી કરવાના. તો સોતે થઈ જાય ત્યારબાદ આપણે સોસ ઉમેરીશું. તો અહીંયા હું ડાર્ક સોયા સોસ યુઝ કરું છું માટે હું થોડો ઓછો ઉમેરીશ. તો અહીંયા હાફ ટેબલસ્પૂન જેટલો ડાર્ક સોયા સોસ ઉમેર્યો છે. ત્યારબાદ આપણે 1 ટેબલસ્પૂન રેડ ચીલી સોસ ઉમેરીશું. તમે જેટલું સ્પાઇસી ખાતા હો એના બેઝ ઉપર તમે સોસની ક્વોન્ટિટી વધુ ઓછી કરી શકો છો. પણ કિડ્સ ખાશે એટલે હું રેડ ચીલી સોસ થોડો ઓછો ઉમેરીશ અને ટોમેટો કેચઅપ થોડો વધારે ઉમેરીશ. તો 2 ચમચી ટોમેટો કેચઅપ ઉમેર્યો છે. ત્યારબાદ આપણે 1/4 ટેબલસ્પૂન જેટલું વિનેગર ઉમેરીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું થોડું ધ્યાન રાખીને ઉમેરવું બિકોઝ સોસમાં ઓલરેડી મીઠું હોય છે. તો બધું જ બરાબર મિક્સ થઈ ગયા બાદ સોસ થોડો ઘાટો છે, ઠીક છે, માટે આપણે 3 થી 4 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો એકદમ બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે વધુ 1 મિનિટ સુધી કૂક થવા દઈશું. 1 મિનિટ બાદ આપણે તૈયાર કરેલી કોર્નફ્લોરની સ્લરી ઉમેરીશું. અડધો ચમચી કોર્નફ્લોરની સામે 1 થી 2 ચમચી પાણી ઉમેરી બરાબર મિક્સ કરી લેવું અને એ સ્લરી આપણે સોસમાં ઉમેરીશું જેથી આપણો સોસ એકદમ સરસ થીક બનશે. હવે આપણે મંચુરિયનને તૈયાર સોસમાં ઉમેરી કોટ કરી લઈશું. બધા જ મંચુરિયન સોસમાં એકદમ સરસ કોટ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લીલી ડુંગળીના પાનથી ગાર્નિશ કરશું. ગરમા ગરમ મંચુરિયનને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો બન્યા છે ને એકદમ લારી પર કે રેસ્ટોરન્ટમાં મળે એવા જ ડ્રાય મંચુરિયન. તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ.